સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન વિડિયો ક્લાસમાં તમારું ફરીવાર સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર 5 એસિડ, બેઝ અને ક્ષારનો અભ્યાસ કરી રહ્યા હતા। તો કે અગાઉના વિડિયો લેક્ચરમાં આપણે સ્થાની ચર્ચા કરી, નાનું રિવિઝન કરી જોઈએ તો કે જુદા જુદા પદાર્થોના સ્વાદ જુદા જુદા હોય છે। આપણે અહીંયા એક કોઠો બનાવ્યો હતો, સાથે સાથે આપણે એના પરથી શું તારણ કાઢ્યું હતું કે બધા જ એસિડિક પદાર્થો હશે તેના સ્વાદ કેવા હશે? ખાટા હશે। બેઝિક પદાર્થો હશે તેના સ્વાદ કેવા હશે? તુરા હશે। પણ જો આપણે કોઈ પદાર્થ એવા હશે કે જેના સ્વાદ નક્કી નહીં કરી શકીએ, જેને ચાખી શકશું નહીં, એનો સ્વાદ નક્કી કરવો છે તો તમે શાનો ઉપયોગ કરશો? તો જે પદાર્થો એવા હોય છે કે જેનો સ્વાદ નક્કી કરી શકાતો નથી, એનો ઉપયોગ એના પ્રકૃતિ, એની એસિડિક અથવા બેઝિક પ્રકૃતિ નક્કી કરવા માટે આપણે સૂચકનો ઉપયોગ કરી શકતા હતા। શાનો ઉપયોગ? સૂચકનો ઉપયોગ કરી શકતા હતા। આવા સૂચક આપણને કુદરતી અને કૃત્રિમ રીતે જુદી જુદી રીતે પ્રાપ્ય હતા। હવે આપણે આજના વિડિયો લેક્ચરમાં કેટલાક એસિડના નામ લખવાના છે અને એ એસિડ આપણને શામાંથી પ્રાપ્ત થાય છે, પરીક્ષા માટે વધારેમાં વધારે ઇમ્પોર્ટન્ટ છે। બરાબર ધ્યાન આપજો। ક્લિયર છે? પહેલા હું લખું છું અહીંયા એસિડના પ્રાપ્તિ સ્થાન। શું લખું છું? એસિડના પ્રાપ્તિ સ્થાન। તો અહીંયા પહેલા લખું છું એસિડનું નામ। અહીંયા લખું છું પ્રાપ્તિ સ્થાન। ક્લિયર છે? ચલો, પહેલું જ એસિડ આપણે લખવાનું છે એસિટિક એસિડ। કયું લખવાનું છે? એસિટિક એસિડ। એ આપણને શામાંથી પ્રાપ્ત થાય છે? તો વિનેગરમાંથી। શામાંથી? વિનેગર, જેને આપણે શરકો એવું કહીએ છીએ। જે આપણે મંચુરિયન બનાવીએ છીએ ત્યારે બોટલ લાવીએ છીએ, એમાં એક બોટલ શાની હોય છે? વિનેગર। તો વિનેગરમાંથી કયું એસિડ મળે છે? એસિટિક એસિડ। ચલો બીજું ચર્ચા કરીએ। બીજું એસિડ લઈએ ફોર્મિક એસિડ। કયું એસિડ? ફોર્મિક એસિડ। તો એ આપણને શામાંથી મળે છે? કીડી જ્યારે ડંખ મારે છે, કીડી જ્યારે ડંખ મારે છે તો કીડીના ડંખમાં કયું એસિડ હોય છે? ફોર્મિક એસિડ। તો લખી શકાય કીડીના ડંખમાં કયું એસિડ? ફોર્મિક એસિડ। કયું એસિડ હોય છે? ફોર્મિક એસિડ। ચલો બીજું ચર્ચા કરીએ। નારંગી અથવા લીંબુનો રસ। નારંગી અથવા લીંબુનો રસ, એમાં કયું એસિડ હાજર હોય છે? તો યાદ રાખજો, અથવા આપણે ક્રોસ લખેલું છે સાઇટ્રિક એસિડ। ત્રીજું છે સાઇટ્રિક એસિડ। શાની અંદરથી હાજર હોય છે? તો કે નારંગી અથવા લીંબુના રસમાં। શામાં? સાઇટ્રિક એસિડ એ નારંગી અથવા લીંબુના રસમાં હાજર હોય છે। ચોથા નંબરનું એસિડ છે લેક્ટિક એસિડ। કયું એસિડ છે? લેક્ટિક એસિડ। તો લેક્ટિક એસિડ આપણને શામાં હાજર મળે છે? તો દહીંમાં। શામાં? દહીંમાં। તો વિદ્યાર્થી મિત્રો, ક્યારે અવલોકન કર્યું છે કે દૂધમાં છાશ નાખો છો, સવારે આપણને દહીં મળે છે, એમાં શું પ્રોસેસ થતી હશે? તો એમાં બેક્ટેરિયા ભાગ ભજવે છે। તો દહીં જામવાની જે ક્રિયા છે એમાં લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા છે એ ભાગ ભજવે છે અને દૂધમાંથી આપણને શું મળે છે? દહીં મળે છે। તો દહીંની અંદર કયો એસિડ હાજર હોય છે? યાદ રાખવાનું છે લેક્ટિક એસિડ। કયો એસિડ? લેક્ટિક એસિડ। તો આપણે ચર્ચા કરી એસિટિક એસિડ હોય તો શામાં હાજર હોય છે? વિનેગર અને શરકો।
ફોર્મિક એસિડ, તો કીડી આપણને ડંખ મારે છે ત્યારે આપણા શરીરમાં ફોર્મિક એસિડ નાખે છે. ફોર્મિક એસિડ ઝેરી છે માટે આપણને કીડી કરડે છે ત્યારે થોડાક સમય માટે બળતરા થાય છે. સાઇટ્રિક એસિડ શામાંથી મળે છે? નારંગી અથવા લીંબુના રસમાંથી. લેક્ટિક એસિડ છે દહીંમાંથી. પછી આપણે લખીએ 5મા નંબરનું ઓક્ઝેલિક એસિડ. કયું એસિડ? ઓક્ઝેલિક એસિડ. તો ઓક્ઝેલિક એસિડ આપણને શામાંથી મળે છે? તો પાલકની ભાજી ખાઈએ છીએ. શાની ભાજી? પાલકની ભાજી. તો પાલકમાંથી આપણને કયું એસિડ મળે છે? ઓક્ઝેલિક એસિડ. સાથે સાથે આપણે આંબળા લઈએ. 6થા નંબરનું આંબળા લઈએ અથવા કોઈ પણ પ્રકારના ખાટા ફળ લઈએ. શું લઈએ? આંબળા લઈએ અથવા કોઈ પણ પ્રકારના ખાટા ફળ લઈએ તો એની અંદરથી આપણને કયું એસિડ મળે છે? તો એની અંદરથી આપણને એસ્કોર્બિક એસિડ મળે છે. તો અહીંયા હું લખું છું એસ્કોર્બિક એસિડ. તો એ શામાંથી મળે છે? ધ્યાન આપજો કે આંબળા તથા અન્ય ખાટા ફળોમાંથી. આંબળા તથા અન્ય ખાટા ફળોમાંથી. ક્લિયર છે? અને છેલ્લું એસિડ ટાર્ટરિક એસિડ. કયું? ટાર્ટરિક એસિડ. શામાંથી મળે છે? તો કે આંબળામાંથી. આ એસિડના પ્રાપ્તિ સ્થાન વારંવાર પરીક્ષામાં પૂછાય છે. તમને એવું પૂછે ફોર્મિક એસિડ નીચેનામાંથી શામાંથી મળે છે? અથવા કીડી જ્યારે ડંખ મારે છે ત્યારે કયો એસિડ આપણા શરીરમાં દાખલ કરે છે? અથવા સાઇટ્રિક એસિડ શામાંથી મળે છે? દહીંમાં કયો એસિડ હાજર હોય છે? પાલકમાં કયો એસિડ હાજર હોય છે? બરાબર આપણે તૈયાર કરી દેવાનું છે. એસિડિક એસિડ વિનેગર. કીડી જ્યારે ડંખ મારે છે ફોર્મિક એસિડ. નારંગી અને લીંબુના રસમાંથી સાઇટ્રિક એસિડ. દહીંમાંથી લેક્ટિક એસિડ. પાલકમાંથી ઓક્ઝેલિક એસિડ. આંબળા તથા ખાટા ફળોમાંથી એસ્કોર્બિક એસિડ વિટામિન સી. અને આંબળામાંથી ટાર્ટરિક એસિડ. તો બધા એસિડ પદાર્થો સ્વાદે કેવા હશે? ખાટા હશે. ક્લિયર છે? હવે આપણે કેટલાક બેઝની ચર્ચા કરીએ. તો આપણે એસિડની ચર્ચા કરી હતી. હવે હું લખું છું બેઝ પદાર્થો. બેઝ પદાર્થો. ક્લિયર છે? તો આપણને ચૂનાનું નીતર્યું પાણી લઈએ તો એમાં કયો બેઝ હાજર હોય છે? તો લખું છું ચૂનાનું નીતર્યું પાણી. તો એમાં કયો બેઝ હાજર હોય છે? યાદ રાખજો CaOH2. એનું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. તમે હવે ધોરણ 7 માં આવી ગયા છો એટલે તમારે કેટલાક રાસાયણિક નામ યાદ રાખવાની પ્રેક્ટિસ કરવાની છે. Ca એટલે કેલ્શિયમની સંજ્ઞા છે. OH એટલે હાઇડ્રોક્સાઇડ. ક્લિયર છે? તો આપણે હવે જુદા જુદા પદાર્થોની ચર્ચા કરી શકવાની છે. પહેલા 1 મિનિટ જોઈ લો પછી આપણે આગળ જઈએ. તો ચૂનાનું નીતર્યું પાણી છે એમાં કયો બેઝ હાજર હોય છે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. બીજું આપણે ચર્ચા કરીએ કે આપણે જે કાચ સાફ કરવાનું પ્રવાહી મળે છે. શું? કાચ સાફ કરવાનું પ્રવાહી. એમાં કયો બેઝ હાજર હોય છે? તો NH4OH. યાદ રાખજો NH4OH નું નામ લખું છું. NH4 એટલે એમોનિયમ. OH એટલે હાઇડ્રોક્સાઇડ. ક્લિયર છે? બીજું ઉદાહરણ લઈએ કે સાબુ હોય છે. સાબુનું દ્રાવણ. તો એની અંદરથી કયો બેઝ હાજર હોય છે? તો NaOH. કયો? NaOH.
સોડિયમ, OH એટલે હાઇડ્રોક્સાઇડ. કયો? Na એટલે સોડિયમ, OH એટલે હાઇડ્રોક્સાઇડ. તો અહીંયા આપણે જુદા જુદા બેઝ પદાર્થો અને આ જુદા જુદા બેઝ પદાર્થોના પ્રાપ્તિ સ્થાન વિશેની ચર્ચા પૂરી કરી છે. હવે આપણે થોડીક માહિતી મેળવવાની છે સૂચક વિશે. તો સૂચક એટલે શું? સૂચક રંગ પરિવર્તન દર્શાવે છે, એની હું ચર્ચા કરું છું. ધ્યાન આપજો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે સૂચક વિશે ચર્ચા કરવાની છે. સૂચક એટલે શું? તો બરાબર સમજો. સૂચક, આ સૂચક છે, એના માટે ઇંગ્લિશમાં આપણે શું કહીએ છીએ? INDICATOR, ઇન્ડિકેટર. ક્લિયર છે? તો સૂચક છે તો મોટા ભાગના સૂચકો કુદરતી પદાર્થો છે. બરાબર ધ્યાન આપજો. મોટા ભાગના સૂચકો છે તે કુદરતી પદાર્થો છે. મોટા ભાગના સૂચકો છે તે કુદરતી પદાર્થો છે. આપણે આગળ ચર્ચા કરી એમ કે કુદરતી સૂચકો કયા કયા હોઈ શકે? તો લખ્યું હતું લિટમસ પત્ર, પછી હળદર, પછી જાસૂદની પાંખડીઓ, વગેરે. આમાંથી આપણે શાની ચર્ચા કરવાની છે? તો લિટમસ પત્રની. શાની? લિટમસ પત્રની. ક્લિયર છે? તો લિટમસ એ કુદરતી સૂચક છે અને શામાંથી મળી આવે છે? લાઇકેન માંથી મળી આવે છે. તો લિટમસ એ કેવો સૂચક છે? કુદરતી સૂચક છે. અને શામાંથી મળી આવે છે? તે કુદરતી સૂચક છે તે લાઇકેન. શામાંથી? લાઇકેનમાંથી મળી આવે છે. આગળ ચર્ચા કરીએ કે જે તમારું લિટમસ છે એ બે રીતે અવેલેબલ હોય છે, બે રીતે ઉપલબ્ધ હોય છે. કઈ રીતે? તો લિટમસ સૂચક એ બે રીતે. એક તો લિટમસનું દ્રાવણ હોય છે, અને બીજો પ્રકાર છે લિટમસ પત્ર હોય છે. શું હોય છે? લિટમસ પત્ર હોય છે. તો આપણે આ જુદી જુદી રીતે કોઈ પણ દ્રાવણ આપેલું હોય એની પ્રકૃતિ લિટમસ એટલે કે સૂચકની મદદથી નક્કી કરી શકીએ છીએ. ક્લિયર છે? તો હવે હું થોડી ચર્ચા કરું છું લિટમસ પત્રની. બરાબર સમજો. શું ચર્ચા કરું છું? ચલો આ બાજુ લખો જો થોડો ખ્યાલ આવે. લિટમસ પત્ર. તો લિટમસ પત્ર એ બે કલરમાં ઉપલબ્ધ હોય છે. કેટલા કલરમાં મળે છે? બે કલરમાં. કયા કયા કલર? તો પહેલો કલર છે લાલ લિટમસ પત્ર. લાલ કલરનો હોય છે. ટૂંકમાં એક કાગળનો ટુકડો હોય છે, પણ એ કેવા કલરનો હોય છે? લાલ કલરનો. બીજો છે ભૂરું લિટમસ પત્ર. કેવું? ભૂરું લિટમસ પત્ર. તો લાલ અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપણે એસિડ અને બેઝ જાણી શકીએ છીએ. તો લાલ અને ભૂરા લિટમસ પત્ર મદદથી એસિડ અને બેઝની પ્રકૃતિ
નક્કી કરી શકીએ છીએ. શું કીધું આપણે? લાલ અને ભૂરા લિટમસ પત્રની મદદથી એસિડ અને બેઝની પ્રકૃતિ નક્કી કરી શકીએ છીએ. તો હવે આપણે એક વાત યાદ રાખવાની છે કે એસિડ હશે એ લિટમસ પત્ર ઉપર શું અસર દર્શાવશે? તો એસિડ છે એ ભૂરા લિટમસ પત્રને શું બનાવે છે? લાલ બનાવે છે. કેવું બનાવે છે? લાલ બનાવે છે. પણ લાલ લિટમસ પત્ર ઉપર કોઈ અસર થતી નથી, પરંતુ લાલ લિટમસ પત્ર પર કોઈ અસર થતી નથી. ક્લિયર છે? એ જ રીતે આપણે બેઝ માટે લખીએ. શાના માટે? બેઝ માટે. શું લખશું? કે બેઝ છે એ યાદ રાખી લો, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. લાલ લિટમસ પત્રને કેવું બનાવે છે? ભૂરું બનાવે છે. પરંતુ ભૂરા લિટમસ પેપર પર કોઈ અસર થતી નથી. તો તમારે વાત યાદ રાખવાની છે કે એસિડ હોય એ હંમેશા ભૂરા લિટમસ પત્રને શું બનાવે છે? લાલ. તો આપણે બે લિટમસ પેપર લેવાના થાય. એક લાલ લેવાનું છે, ભૂરું. એકદમ લાલ કલરનું હોય છે, એકદમ વાદળી કલરનું હોય છે. તો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તો હંમેશા એસિડ યાદ રાખવાનું, અને એસિડ હશે લાલ લિટમસ પેપર ઉપર કોઈ અસર દર્શાવશે નહીં. જ્યારે બેઝની ચર્ચા કરીએ તો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તો ભૂરા લિટમસ પેપર ઉપર કોઈ અસર થતી નથી. ક્લિયર છે? હવે આને યાદ કઈ રીતે રાખવાનું? તો યાદ રાખવા માટેની ટ્રીક છે. શું છે? એ ભૂલા. એ ભૂલા એનો મતલબ શું થાય? એ એટલે એસિડ, એ એટલે એસિડ, ભૂ એટલે ભૂરા, ભૂ એટલે ભૂરા લિટમસ પત્ર, લા એટલે લાલ બનાવે, લા એટલે લાલ બનાવે. ક્લિયર છે? બીજી ટ્રીક બેઝ માટે છે. શું છે? તો કે બે લા પ એ ભૂલા પેલા. તો બે એટલે શું? બેઝ. બે એટલે બેઝ, લા એટલે લાલ લિટમસ પત્ર, ભૂ એટલે ભૂરું બનાવે છે. તો અહીંયા શું લખ્યું આપણે? એસિડ છે એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તો એ ભૂરાને લાલ બનાવે છે. અને બેઝ છે લાલને કેવું બનાવે છે? ભૂરું. તો બેઝ છે એ લાલને ભૂરું બનાવે છે. ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે સાથે આપણે કેટલાક પદાર્થો આપેલા છે. એ પદાર્થો એસિડ છે, બેઝ છે, એની ચર્ચા કરવાની છે. તો એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોઈશું. આજનું વિડિયો લેક્ચર અહીંયા પૂરું કરીએ છીએ. થેન્ક યુ વેરી મચ.